નમસ્તે બાળકો, ધોરણ ચાર વિષય હિન્દી, એની અંદર આપણે 1-9 પાઠ સુધી જોયું હતું. નવમો પાઠ હતો કોયલ, એના વિશે આપણે આગલા વિડીયોની અંદર જોયું હતું. એનું સ્વાધ્યાય તમને મેં લખવા માટે આપ્યું હતું. હવે આગળનો પાઠ જોઈશું, પાઠ નંબર 10, મેં ખાલી જગ્યા હું. 10મો પાઠ છે મેં ખાલી જગ્યા હું. અહીં આપણને પ્રાણીઓના ચિત્ર આપ્યા છે, તેમજ પ્રાણીઓ વિશે લખેલું છે તે આપણે જોઈશું. ચિત્ર પહેચાનીએ, પઢીએ ઓર સમજીએ. અહીં આપણને આ ચિત્ર દેખાઈ રહ્યું છે, એ ચિત્ર તમને બધાને જ ખબર હશે કે શાનું છે. તો આ ચિત્ર છે સિંહનું, લાયન. તો સિંહનો રંગ કેસરી હોય છે, સિંહનું માથું મોટું હોય છે અને એની કમર પાતળી, આપણને એમની કમર પાતળી હોય છે. એ સિંહની ડોક ઉપર આપણને વાળ જોવા મળે છે. સિંહની ડોક પર આપણને વાળ જોવા મળે છે ત્યારે સિંહણ હોય છે, તે સિંહણની ઉપર વાળ, ડોક પર વાળ હોતા નથી. જે ડોક પર વાળ હોય છે જેને આપણે શું કહીએ છીએ, કેશવાણી કહીએ છીએ. સિંહણને કેશવાણી હોતી નથી. એમના અણીદાર અને મજબૂત દાંત હોય છે. નહોર એટલે કે એમના પગના નખ હોય છે, અણીદાર અને મજબૂત હોય છે. સિંહ જંગલી પ્રાણીઓનો શિકાર કરે છે. સિંહ ગુફામાં રહે છે. આપણા ગુજરાતમાં ગીરના જંગલોમાં સિંહની વસ્તી વધારે છે. સિંહને સર્કસમાં પણ આપણે જોઈએ છીએ, તેમજ પ્રાણી સંગ્રહાલયની અંદર પણ આપણે સિંહને જોઈએ છીએ. તો અહીં લખ્યું છે કે મેં સિંહ હું, હું સિંહ છું. લોગ મુજે જંગલ કા રાજા કહેતે હે, લોકો મને જંગલનો રાજા કહે છે. સિંહ જંગલનો રાજા છે કારણ કે એ ખૂબ જ હિંસક પ્રાણી છે. મુજે દેખકર સબ ડરતે હે, જંગલના બધા પ્રાણીઓ પણ સિંહને જોઈને ડરતા હોય છે. જંગલના જંગલી પ્રાણીઓનો એ શિકાર કરીને પોતાનું પેટ ભરે છે. આ થયું સિંહ વિશે. ત્યાર પછી જોઈશું બીજું ચિત્ર છે, શાનું ચિત્ર આપ્યું છે, વાઘનું. તો વાઘ એ આપણો રાષ્ટ્રીય પ્રાણી છે. વાઘ બિલાડી પ્રજાતિનું સૌથી મોટું જનજાનવર છે. વાઘરી દેખાવે સુંદર અને શક્તિશાળી પ્રાણી છે. વાઘના શરીર પર પીળા રંગ હોય છે અને એની ઉપર કાળા શરીર પર કાળા પટ્ટા હોય છે. કેટલીક જગ્યાએ તો સફેદ વાઘ પણ હોય છે, પરંતુ એ ખૂબ જ ઓછા જોવા મળે છે. સફેદ વાઘ, વાઘ ખૂબ જ ઝડપથી દોડી શકે છે, તેમજ પાણીમાં એ સરસ રીતે તરી પણ શકે છે. એના દાંત તીક્ષ્ણ અને નહોર હોય છે. એમની પૂંછડી લાંબી હોય છે. ભારતના ઘણા જંગલોમાં વાઘ જોવા મળે છે. વાઘ ગુફામાં રહે છે. તો અહીં આપણે વાઘ વિશે જોઈશું. મેં વાઘ હું, હું વાઘ છું. મેરે શરીર પર પટ્ટે હે, વાઘના શરીર પર આપણને કાળા પટ્ટા અને પીળો રંગ જોવા મળે છે. મેં જંગલ મેં રહેતા હું, સિંહ પણ જંગલમાં રહે છે, એ ખૂબ જ ઝડપથી દોડી શકે છે. મેં ભારત કા રાષ્ટ્રીય પશુ હું, વાઘ એ આપણું ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે. ત્યાર પછી જોઈશું ત્રીજું ચિત્ર આપ્યું છે આપણને, હાથીનું. તો હાથી વિશે જોઈશું. તો હાથી કદમાં કદાવર અને ભારે પ્રાણી છે, સૌથી મોટું પ્રાણી છે. હાથી સ્વભાવે શાંત જોવા મળે છે. હાથી એ શુદ્ધ શાકાહારી પ્રાણી છે. એ શું ખાય છે તો ઘાસ અને પાંદડા ખાય છે.
હાથી સૂંઢ વડે ખોરાક લે છે અને પાણી પીવે છે. હાથી આપણને આફ્રિકા અને એશિયાના વાઘ આપણને હાથી આપણને આફ્રિકા અને એશિયામાં મોટે ભાગે જોવા મળે છે. એમની ઊંચાઈ 10 ફૂટથી પણ વધારે છે. હાથીની ઊંચાઈ 10 ફૂટથી પણ વધારે છે. શરીરની તુલનામાં એમની આંખ કેવી હોય છે? નાની હોય છે. એમના કાન સુપડા જેવા હોય છે. એમની પૂંછડી ટૂંકી હોય છે. હાથી આપણને સર્કસમાં પણ જોવા મળે છે, તેમજ પ્રાણી સંગ્રહાલયમાં પણ આપણને હાથી જોવા મળે છે. મેં હાથી હું, અહીં આપ્યું છે આપણને કે હું હાથી છું. લોક મુજે ગજ ભી કહેતે હે, લોકો મને ગજ એરાવત ગજ પણ કહે છે. મેં જંગલ મેં રહેતા હું, હાથી પણ જંગલની અંદર રહે છે. મેરી સૂંઢ લંબી હે, હાથીની સૂંઢ કેવી હોય છે? લાંબી હોય છે અને પૂંછડી ટૂંકી હોય છે. એના ચાર પગ થાંભલા જેવા હોય છે. બે દંત આગલા બે મોટા દાંત આપણને હાથી પર જોવા મળે છે. હાથી શાકાહારી પ્રાણી છે, એટલે ઘાસ પાંદડા એવું જ ખાતો હોય છે. ત્યાર પછી જોઈશું રીછ. તો મેં ભાલું હું, ભાલું એટલે રીછ. મેં રીછ બી કહેલાતા હું, આપણે એને રીછ પણ કહીએ છીએ. હિન્દીમાં રીછને શું કહેવાય? તો ભાલું કહેવાય. જબ ડમરૂ બજતા હે તબ મેં નાચ દેખાતા હું, કહે છે કે જેમ ડમરૂ વાગે છે ત્યારે હું નાચ દેખાડું છું. તો આ થયા આપણા ચાર પ્રાણીઓ વિશે. હવે પછાડી આપણે એના વિશે સ્વાધ્યાય જે આપ્યું છે જોઈશું. પઢીએ સમજીએ ઓર લિખીએ. અહીં ઉદાહરણ આપ્યું છે કે શેર તો સિંહ, તો અહીં લખ્યું છે કે શેર તો સિંહ. અહીં આપ્યું છે વાઘ તો વાઘ, તો અહીં આપણે લખવાનું બાઘ તો વાઘ, હાથી તો હાથી, ભાલુ અથવા તો રીછ તો ભાલુ, રીછ તો રીછ. ગુજરાતી અહીં હિન્દી નામ આપ્યા છે અને એની બાજુમાં ગુજરાતી નામ પણ આપ્યા છે. તો બાળકો અહીં જે નામ આપ્યા છે એ નામ તમારે તમારી હિન્દીની નોટમાં 3 વાર લખવાના રહેશે. યાદ રાખજો કે તમારે આ જે શબ્દો આપ્યા છે એ 3 વાર નોટની અંદર નોટમાં લખવું. 3 વાર અહીંયા જે નામ આપ્યા છે એ બધા નામ તમારે 3 વાર તમારી હિન્દીની નોટમાં લખવાનું છે. પરીક્ષામાં આ પાઠ પૂછાશે એટલે તમારે અહીંયા આપ્યું હોય કે શિયાળ, તો શિયાળનો તમને હિન્દી શબ્દ આવડવો જોઈએ. અહીં ભેળિયા આપ્યું છે તો એનો ગુજરાતી શબ્દ તમને આવડવો જોઈએ. તો એટલે તમારે લખવા પૂરતું લખવાનું નથી, પરંતુ એને મોઢે પણ કરજો, પરીક્ષામાં પૂછી શકાશે. ત્યાર પછી ચિત્તા, તો શું થશે? ચિત્તો. લોમડી તો શિયાળ. ભેળિયા તો વરુ. હિરણ તો હરણ. ગાય તો ગાય. ભેંસ તો ભેંસ. ભેડ તો ભેટુ. બકરી તો બકરી. ઘોડા તો ઘોડો. ઊંટ તો ઊંટ. બંદર તો વાંદરો. બિલ્લી તો બિલાડી. કૂતરા તો કૂતરો. ખરગોશ તો સસલું. તો બાળકો અહીં જેવી રીતના મેં લખ્યું છે એવી રીતના તમારે ચોપડીમાં પણ લખવાનું છે, અને તમારે નોટમાં આ શબ્દ તમારે કેટલી વાર લખવાના છે? 3 વાર લખવાના
છે. ચલો તો ત્યાર પછી નીચે આપણે સ્વરજે જોઈશું. અહીં નિમ્નલિખિત પ્રાણીઓ કે હિન્દી નામ લખીએ. અહીં ગુજરાતી નામ આપ્યા છે તો એને આપણે હિન્દી નામ લખવાના છે. તો હિન્દી નામ આપણે લખશું સંસ્કૃત તો શું થશે? ખરગોશ. ઘેટું તો ભેડ, વરુ તો ભેડિયા, શિયાળ તો લોમડી, કૂતરો તો કૂતતા, સિંહ તો શેર. આ તમારે સ્વાધ્યાય તમારી નોટમાં લખવાનું છે. શબ્દો આ આપ્યા છે ત્રણ વાર એ લખાઈ જાય પછી તમારે સ્વાધ્યાય તમારે નોટની અંદર એક જ વાર લખવાનું છે. ત્યાર પછી અહીં પ્રત્યેક ચિત્ર કે પાસુસ્કા હિન્દી નામ પુસ્તક મેસેજ ચુનકર લખી. અહીં આપણને ચિત્ર આપ્યા છે તો ચિત્ર જોઈને એના નામ લખવાના છે. અહીં આપણને શાનું ચિત્ર આપ્યું છે? બિલાડી. તો બિલાડીને શું કહેવાશે? બિલ્લી. હરણ તો હિરણ. અહીં આપ્યું છે શિયાળ તો શું થશે? લોમડી. ચિત્તા, ચિત્તો તો ચિત્તા. રીછ તો ભાલુ. અહીં આપ્યું છે કૂતતા તો કૂતરો તો કૂતતા. હાથી તો હાથી. ઊંટ તો ઊંટ. ઘેટું તો ભેડ. અને વાંદરો તો બંદર. ઉપર જે કોષ્ટક આપ્યા છે કૌંસમાં એ કૌંસમાંથી તમારે શબ્દ શોધીને અહીં જે ચિત્ર આપ્યું છે ચિત્રની સામે એમનો સાચો જવાબ તમારે લખવાનો છે. તો ચોપડીની અંદર આ તમારે કરવાનું રહેશે. તો તમારે ચોપડીની અંદર લખી લેવાનું રહેશે. ત્યાર પછી પછાડી જોઈશું. અહીં પણ પ્રશ્ન ત્રણ આપ્યો છે કે પ્રત્યેક ચિત્ર કે પાસુસ્કા હિન્દી નામ પોષ્ટક મેસે ચુનકર લખે. અહીં વાઘ, સિંહ, ખરગોશ, કૂતતા, ગાય, ભેંસ, બકરી, ઘોડા. હવે ચિત્ર જોઈને આપણે લખવાનું છે. અહીં આપણને ચિત્ર સામે દેખાઈ રહ્યું છે તો એ ગાય છે. તો ગાય એ આપણું પાલતું પ્રાણી છે જે દૂધ આપતું પ્રાણી છે. તો અહીં આપણે લખશું ગાય. અહીં આવ્યું છે ભેંસ. તો ભેંસ પણ એ પાલતું પ્રાણી છે, એ પણ આપણને દૂધ આપનારું પ્રાણી છે. ત્યાર પછી બકરી. તો બકરી પણ દૂધ આપનારું પ્રાણી છે. ત્યાર પછી અહીં આપ્યો છે સિંહ. તો શેર એ જંગલી પ્રાણી છે. ત્યાર પછી ઘોડો. તો ઘોડો એ આપણું પાલતું પ્રાણી છે. ઘોડા. સસલું તો ખરગોશ. ઘણા લોકો સસલું પણ પાળતા હોય છે. અહીં આપ્યું છે કૂતરો તો કૂતતા. કૂતતા, કૂતરો એટલે કૂતતા. તો કૂતરો પણ વફાદાર પ્રાણી છે, એ પણ ઘરની ચોકી કરતો હોય છે. ઘણા લોકો કૂતરા પાડતા આપણને જોવા મળે છે. ત્યાર પછી અહીં આપ્યું છે બાઘ. તો બાઘ એ આપણને ખબર છે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે અને એ જંગલી પ્રાણી છે. તો અહીં રીતના મેં જે લખ્યું છે એવી રીતના તમારે ચોપડીની અંદર લખી લેવાનું રહેશે. અહીં આપણો આ પાઠ છે 10. મેં ડેશ હું એટલે હું પોતાના વિશે જે આપ્યું છે સિંહ, વાઘ, હાથી, ભાલુ એ પાઠ અહીં આપણો પૂર્ણ થાય છે. તો જે લખવાનું આપ્યું છે ત્રણ વાર એ નોટની અંદર લખવાનું છે. સ્વાધ્યાય એકવાર લખવાનું છે. ચોપડીની અંદર પણ તમારે જે આપ્યું છે ખાલી જગ્યા એની એકમાં પણ તમારે લખવાનું રહેશે. અને આ પાઠ પરીક્ષામાં પૂછાશે 1-10 પાઠ એટલે તમારે કરી રહેવાનું રહેશે.